હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ગુજરાતી દાળ ઢોકળી, જેને તમે લંચ કે ડિનરમાં બનાવીને ખાઈ શકો છો. એને બનાવવી ખૂબ જ ઇઝી છે. તો જોઈ લઈએ આપણે એ માટે શું કરવાનું છે. તો દાળ ઢોકળી બનાવવા માટે સૌથી પહેલાં આપણે દાળને બોઇલ કરીશું. તો એ માટે મેં અડધો કપ જેટલી તુવરની દાળ લીધી છે. જે મેઝરિંગ કપ આવે છે એનાથી જ મેં આ માપી છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે અને અડધી ચમચી જેટલું મીઠું લીધું છે અને પાણી લેવાનું છે 2 કપ જેટલું. તો સૌથી પહેલાં આ તુવરની દાળને આપણે સારી રીતે 3 થી 4 પાણીથી ધોઈને કુકરમાં લઈ લઈશું. મેં તુવરની દાળને સારી રીતે ધોઈને કુકરમાં લઈ લીધી છે. હવે આપણે જે ટામેટું લીધું હતું એ આમાં કાપીને નાખી દઈશું. તો મોટા મોટા ટુકડામાં જ કાપીને નાખી દઈશું ટામેટું. અને આ ઓપ્શનલ છે, તમને જો ના પસંદ હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે આપણે એમાં મીઠું નાખી દઈશું અને જે 2 કપ જેટલું પાણી લીધું હતું એ નાખી દઈશું. હવે એના ઉપર ઢાંકણું ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 4 સીટી લગાવીને બોઇલ કરી લેશું. દાળ આપણી એકદમ બફાઈ જવી જોઈએ, તો આને બોઇલ કરી લઈએ. તો જ્યાં સુધી આપણી દાળ બોઇલ થાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. તો આ 2 કપ જેટલો ઘઉંનો લોટ છે, જે નોર્મલ રોટીનો લોટ આવે છે એ જ લીધો છે. 1 ચમચી જેટલો અજમો નાખશું એમાં. સ્વાદ મુજબ મીઠું નાખશું. ધાણા જીરું પાવડર નાખશું 1 ચમચી. અડધી ચમચી જેટલી હળદર. લાલ મરચું નાખશું 1 ચમચી. આદું અને લસણની પેસ્ટ નાખશું 1 મોટી ચમચી જેટલી. આનાથી આપણી દાળ ઢોકળી ખૂબ જ ટેસ્ટી બનશે, તમે એને સ્કીપ ના કરો. તો હવે બધું સારી રીતે મિક્સ કરીને આમાં આપણે તેલ નાખી દઈશું 2 મોટી ચમચી જેટલું. તો હવે આમાં પાણી નાખીને આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. આ ટોટલ 1 કપ જેટલું પાણી લીધું છે, જે આમાં થોડું થોડું નાખીને આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધશું. લોટ વધારે પોચો કે વધારે કડક ના હોવો જોઈએ. તમે જોઈ શકો છો મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લઈશું તોડીને. તો આ રીતે બધા જ લુવા તૈયાર કરી લઈશું. બધા લુવા મેં તૈયાર કરી લીધા છે અને 1 કપમાંથી 1/4 કપ જેટલું પાણી આપણું બચી ગયું છે લોટ બાંધતી વખતે. તો હવે આપણે આને હટાવીને એક આખારીઓ અહીંયા મૂકી દઈશું અને એક લુઓ લઈને આપણે ડ્રાય ફ્લોરમાં કોટ કરીને એને વણી લેવાનો છે. તો આપણે વધારે પતલી કે વધારે જાડી નથી રાખવાની, મીડિયમ વણીશું રોટલીને. મીડિયમ રોટલી મેં વણી લીધી છે. તો હવે એક ચાકુ લઈને આ રીતે આપણે કટ લગાવી લઈશું. હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરું છું. જો તમને સ્ક્વેર શેપ ગમતો હોય તો તમે એવી રીતે પણ કાપી શકો છો. તો હવે આને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું. બધી ઢોકળીને આ રીતે છૂટી છૂટી મૂકવાની છે. હવે એના ઉપર આપણે ડ્રાય ફ્લોરને થોડોક ભભરાવશું, જેથી પીસીસ એકબીજા પર ચોંટી ના જાય. તો આ રીતે બધી જ વણીને તૈયાર કરી લેવાની છે. મેં બધી જ ઢોકળી વણીને તૈયાર કરી લીધી છે અને આપણી દાળ પણ સારી રીતે બોઇલ થઈ ગઈ છે. તો હવે એક હેન્ડ વિસ્કરથી આપણે આને ચર્ન કરી લેશું, જેથી એ સરસ મિક્સ થઈ જાય. અને આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે, આને સ્કીપ ના કરો. દાળને સરસ મેં ચર્ન કરી લીધી છે. તો હવે આ કુકરને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. મેં દાળને ઉકાળવા માટે ગેસ પર મૂકી દીધી છે. તો હવે અડધા કપ જેટલા ફ્રેશ તુવરના દાણા લીધા છે, આ ઓપ્શનલ છે, જે એમાં નાખ્યા છે. 1 મોટી ચમચી જેટલા મગફળીના દાણા નાખશું. ધાણા જીરું પાવડર નાખશું 1 મોટી ચમચી. હળદર નાખશું અડધી ચમચી. સ્વાદ મુજબ મીઠું નાખશું. લાલ મરચું પાવડર 1 મોટી ચમચી. 2 ચમચી જેટલી ખાંડ નાખશું. તમારે જો વધારે ખાંડ નાખવી હોય તો પણ તમે નાખી શકો છો અને ખાંડની જગ્યાએ ગોળ પણ યુઝ કરી શકો છો. આદું અને લસણની પેસ્ટ નાખશું 1 મોટી ચમચી જેટલી. એનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે દાળ ઢોકળીનો. 10 થી 12 મેં કડી પત્તા લીધા છે, જે આપણે હાથથી આ રીતે ચોપ કરીને તોડીને નાખવાના છે. તો હવે આપણે આમાં 3 કપ જેટલું પાણી નાખશું. આ ટોટલ 3 કપ જેટલું પાણી છે. તો હવે સારી રીતે મિક્સ કરીને એના ઉપર આપણે ઢાંકણું મૂકીને
મીડિયમ ફ્લેમ પર 7 થી 8 મિનિટ માટે એને બોઇલ થવા દઈશું. અને ધ્યાન રહે કે આ ઢાંકણું મેં બસ એમ જ ઉપર મૂક્યું છે અને બંધ નથી કરવાનું. તો 8 મિનિટ પછી આપણે ઢાંકણુંને ઉઠાવી લઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. અને જે ઢોકળી આપણે વણીને રાખી હતી આમાં એક પછી એક આપણે નાખતા જવાની છે. ધ્યાન રહે કે થોડી થોડી ઢોકળી નાખીને આપણે ચમચાથી મિક્સ કરતા રહેવાનું છે, નહીંતર નીચે બેસી જશે. તો આ રીતે બધી જ ઢોકળી આપણે નાખી દઈશું. તો બધી જ ઢોકળી મેં કુકરમાં નાખી દીધી છે અને તમે જોઈ શકો છો કે પાણી થોડુંક ઓછું લાગે છે, કારણ કે આપણે આની સીટી પણ મારવાની છે. તો 2 કપ જેટલું બીજું પાણી આમાં ઉમેરશું. તો હવે આને સારી રીતે મિક્સ કરીને કુકરનું ઢાંકણું બંધ કરીને 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવી લઈશું અને કુકરને એ પછી આપણે એની જાતે ઠંડુ થવા દેવાનું છે. મીડિયમ ફ્લેમ પર 3 સીટી લગાવ્યા પછી કુકરને મેં એની જાતે ઠંડુ થવા દીધું છે. તો હવે એને ખોલીને જોઈ લઈશું. તો આપણી ઢોકળી સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી લઈશું અને લાસ્ટમાં આપણે લીંબુનો રસ નાખશું. દાળ ઢોકળી કૂક થઈ જાય પછી જ આપણે લીંબુનો રસ નાખવાનો છે, નહીંતર પહેલાં નાખશું તો એ કાચી રહી જશે. તો હવે સારી રીતે મિક્સ કરીને આપણે આમાં વઘાર કરશું. તો મેં એક તડકા પેન મૂકી દીધું છે. એમાં સૌથી પહેલાં 5 મોટી ચમચી જેટલું તેલ નાખશું. તમે તડકો એટલે કે વઘાર પહેલાં પણ નાખી શકો છો, પણ હું હંમેશા આ જ રીતે દાળ ઢોકળી બનાવું છું. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો એમાં 1 ચમચી જેટલા રાઈના દાણા નાખશું. અડધી ચમચી જેટલી હિંગ નાખશું. 4 થી 5 કડી પત્તા નાખશું અને 1 સૂકું લાલ મરચું નાખી દઈશું. અને આ બધું આપણે હવે સારી રીતે ક્રેકલ થવા દઈશું અને પછી એને દાળ ઢોકળીમાં એડ કરી દઈશું. તો આ વઘારને આપણે દાળ ઢોકળીમાં નાખી દઈશું. હવે આપણે ઝીણા સમારેલા લીલા ધાણા નાખશું આમાં. આપણી દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે અને સર્વ કરી લઈશું. તમે આને પેનમાં પણ બનાવી શકો છો, પણ એમાં ખૂબ જ વાર લાગે છે. તો દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે. મેં આને પ્યાઝ અને લીંબુ સાથે સર્વ કર્યું છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.